ભાઈ વાહ અમારે આ બાજુથી બટુકભાઈ જનકભાઈ મયાત્રા જનકભાઈ મયાત્રા તરફથી 500 રૂપિયા આવે અને મમ્મી તમારે અને રાધાજીને ગાવાનું છે કીર્તિદાનભાઈ જે ગાય ને ઓરે ઓ પારે બડા જીઓ જીઓ 501 રૂપિયા જગદીશભાઈ તમે જ બોલ નાખો ને તો ઈ ગાવાનું હું શીખું એમ મને ઓલા ભાઈ કે મને ભાઈ જનકભાઈ કે અંકુરભાઈ ને બટુકભાઈ ને કહી દઉં એવું મને આવડતું હોય તો હું કીર્તિદાન ની ઘડી 1.5 લાખ નો મને આવું રાફડિયા જ આવડે પણ એમ નહીં ના કીર્તિદાનભાઈ ગાય એવું તો જગદીશભાઈ આપણે ન ગાય અરે કીર્તિદાન નું આવે હું મારી પાસે તો હું બોલું નહીં એટલે બાકી કીર્તિદાન 1.5 લાખ લઈને હું 1.5 રૂપિયા આખી રાત નાચું એનું કયું ને 501 રૂપિયા જેને રામનો ભરોસો છે એવા રામ ભરોસે 501 રૂપિયા આપે છે અને અમારા દેવશંકરભાઈ ને કહે છે કે સૂર આપો ઓરે ઓ પારે વડા હે તું કાલે ઉડી જાવે રે મારી હાટું તું રહી જાને આજુ ₹100 આપી માં લીરબાઈ માનો રાસ ગાવાનો છે અંકુરભાઈ ની ફરમાઈશ છે હા અંકુરભાઈ હા એ મારા લીરબાઈ માં એ કાને કાજે મેરી તારા તને બોલાવે તને બોલાવે તારા બાર મારી લીરબાઈ તમને બોલાવે
ઉકટીએલા નિર્ભયાઓ રે તમને પાછું તમને પાછું કઢીએ મારી બોલાવે તારા બાળ રમવા આવો એવો અમારે વરસાંગ જાડિયા ગામ હા એ બાજુનું જ ગામ ન્યાય મંડળી હાલે છતાં એ લોકો અહીં જોવા આવ્યા છે એવો વરસાંગ જાડિયા ગામ અને વેણુબેન પાર્ટી વરસાંગ જાડિયા એમના તરફથી 300 રૂપિયા આપી અને ગાવાનું છે કે દેવાયત બોદરને મોટા વિઘન આવ્યા હા જેની મિત્રો જુનાગઢની ગાદીની ખાતર હા પોતાના દીકરા ઉગાને આપી દીધો નવઘણને હાથે ઈ દેવાજ બોદરને મોટા વિઘન આવ્યા ચા પી લ્યો મારા વારામાં છા આવે રામ રાજ્યમાં દૂધોર પેંડા કૃષ્ણ રાજ્યમાં ઘી કળિયુગમાં માન શા મેળી ફૂકી ફૂકીને પી અહીં તો આયોજન સારું છે કે વગર બેરકી શા આવી જાય નકર અમુક ગામમાં તો શા રાડ્યું નાખી થાકી જાય તો શા ન આવે આ નથું આવ્યો લાગે નહીં હા હવે દેખાણો હા અમુક ગામમાં રાડ્યું નાખી આ દેખાઈ ગયા નથુભાઈ હવે આવી જાઉં અહીંયા આગળ અહીંયા આવતો રહે નથુભાઈ હા આ આયોજન સારું છે શા તમારે વગર બેરકે રાડ્યું નાખી થાકી જાય શા ન આવે પછી હું ઘડીક રહીને પી પછી અમે શાને સંગીતમાં બોલાવી જેમ રાંદલમાં લોટા તેડો ને આગલે દી નોતરો ને એમ શાને સંગીતમાં બોલાવી કેવી રીતે બોલાવી કે જય જય સા માતા મારી જય જય સા માતા નિત્ય ઉઠી દર્શન કરતા નિત્ય ઉઠી દર્શન કરતા પછી કામે જાતા મારી જય જય સા માતા કારણ કે ચા પાન માવો બીડી સિગારેટ ગુટખા તમાકુ બધું ખાવું જોઈએ બધાયમાંથી અલગ અલગ ફાયદો થાય ફાયદા વગરનું કંઈ છે નહીં હું ફાયદો થાય ચા પીવાથી શાન વધે ચા પીવાથી બુદ્ધિ વધે માણસ સાંજે હુઈ જાય એટલે એનું મગજ હુઈ જાય પ્રવીણભાઈ રાણાભાઈ વાઘેલા તરફથી કાર્ડ કંકોત્રી બેનર સામુડા ઓફસેટ જુનાગઢ પ્રવીણભાઈ રાણાભાઈ વાઘેલા મિત્રો એમના તરફથી જે કંઈ આ કાર્યક્રમની કંકોત્રી કાર્ડ બેનર જે કંઈ આ જે જાહેરાત ને લગતો જે કંઈ ખર્ચો છે અમારે પ્રવીણભાઈ રાણાભાઈ વાઘેલા તરફથી ફ્રી ઓફ ભાઈ બધું આ બોર્ડ ને કંકોત્રી બનાવી આપેલ છે એમને તાલીથી વધાવો સામુડા ઓફસેટ જુનાગઢ પ્રવીણભાઈ રાણાભાઈ વાઘેલા તરફથી વેલનાથ બાપુના હવનના ઈનું જ લાગે નહીં આમંત્રણ કાર્ડ ને હા આમંત્રણ કાર્ડ બેનર જાહેરાત પત્રિકા તમામ ફ્રીમાં કરેલ છે તે